હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ ગીતાસ ચેનલ. આજે હું તમને એક એવી રેસીપી શીખવાડવાની છું કે જે દુબઈના ગોલ્ડ સૂકમાં મળતું એક સ્ટ્રીટ ફૂડ ગણાય એવી સેન્ડવિચ છે, જેનું નામ છે ગોલ્ડ સૂક સેન્ડવિચ. ફ્રેન્ડ્સ, આ સેન્ડવિચ આપણે હવે શીખવા જવાના છે, પણ એ પહેલાં તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. તમે સબસ્ક્રાઇબ કરો ત્યાં સુધી હું રેસીપી લઈને હાજર થઉં છું. એના માટે આપણને 2 કપ લોટ, મીઠું અને તેલ જોઈશે. એનો મેં લોટ બાંધીને તૈયાર કર્યો છે અને એની આપણે રોટલી કરવાની છે. આમ જુઓ ને તો આ ત્યાં દુબઈમાં ખબૂસ મળે છે. ખબૂસમાંથી એને પડ 2 છૂટા પાડીને અને બનાવતા હોય છે. પણ હું ખબૂસની રેસીપી નેક્સ્ટ ટાઈમ ફરીથી મૂકીશ. પણ અત્યારે આપણે 2 અલગ અલગ રોટલી બનાવવાની છે. રોટલીને થોડી કાચી પાકી આપણે તવા ઉપર શેકી લેવાની છે. એને ફૂલકા નથી કરવાની, એને હલકે હાથે દબાવી કાચી પાકી શેકવાની. પછી આ ફ્રેન્ચ ફ્રાઈઝને આપણે તળી લેવાની છે. મેં આને માટે 600 ગ્રામ જેટલી ફ્રેન્ચ ફ્રાઈઝ લીધી છે અને એ તળી અને એકદમ ગોલ્ડન ક્રિસ્પી થઈ જાય ને એટલી તળી અને પછી એને પણ મેં તૈયાર કરી છે. જો અમારી ફ્રેન્ચ ફ્રાઈઝ એકદમ સરસ તળાઈ રહી છે. એમાં હવે ધીમે ગોલ્ડન કલર આવી ગયો છે એટલે હું એને હવે કાઢી લીધી. આ ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર થઈ ગઈ. પછી અંદર સ્ટફિંગ માટે ટોમેટોઝ, ચીલી અને ચીઝ લીધું હતું. અને પહેલાં રોટલી ઉપર સોસ લગાવવાનો. એ સોસ સરસ રીતે સ્પ્રેડ કરી એના પર ટોમેટોની સ્લાઈસ આપણે પાથરવાની છે. વ્યવસ્થિત પથરાઈ જાય પછી આ ટમેટાની ઉપર જ આપણે ફ્રેન્ચ ફ્રાઈઝનું લેયર કરવાનું છે. અને એને પણ સારી રીતે આપણને જેટલી ભાવતી હોય એ પ્રમાણે સ્ટફ કરવાની. આપણને જેટલું તીખું ગમતું હોય એવી ગ્રીન ચીલી એટલા પ્રમાણમાં આપણે નાખી શકીએ. તીખી મોળી ગમે તે લઈ શકીએ. એમાં ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાનો, ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પણ હું સ્પ્રિંકલ કરી દઉં છું એના ઉપર. ત્યારબાદ એમાં મેં આ મોઝરેલા, સેડર અને પ્રોસેસ 3 ચીઝ ભેગા મિક્સ કર્યા છે. અને એ મિક્સ કરી એને છીણી અને મેં અંદર નાખ્યું છે. એટલે ચીઝ નાખી પછી ઉપર બીજી રોટલી લઈ એના ઉપર આપણે સોસ લગાવી અને આને સીલ કરી દેવાનું. એટલે આપણું સ્ટફિંગ અંદર રહેશે. હવે એને ગ્રીલર પર ગ્રીલ કરવા મૂકી છે અને સેન્ડવિચ ટોસ્ટર બંધ કરી અને આપણી રેડી થવા જઈ રહી છે સેન્ડવિચ. વાવ, સેન્ડવિચ તૈયાર છે. મોઝરેલા ચીઝ બહાર આવીને ખૂબ સરસ લાગી રહ્યું છે. ટેમ્પટિંગ સેન્ડવિચ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી જરૂરથી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં લખવાનું નહીં ભૂલતા. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જો હજી સુધી ન કરી હોય તો ચોક્કસથી કરજો અને તમારું થમ્સ અપ જરૂર આપજો અને બેલ આઇકોન દબાવજો જેથી કરીને આવી બીજી અનેક રેસીપી તમને વારંવાર મળતી રહે. નેક્સ્ટ ટાઈમ આપણે ફરી બીજી વિડીયો સાથે